હળવદ નગરપાલિકાના પ્રમુખ તરીકે રમેશભાઈ પટેલની બિનહરીફ વરણી કરાઈ. હળવદ નગરપાલિકાના પ્રમુખના 2.5 વર્ષ પૂર્ણ થતાં પાલિકાના પ્રમુખની ચૂંટણી નગરપાલિકાના સભાખંડમાં યોજાઈ હતી, જેમાં ભાજપના 28 પાલિકા સભ્યોએ હોવાથી પાલિકા પ્રમુખની સર્વાનુમતે રમેશભાઈ પટેલની બિનહરીફ વરણી કરાઈ હતી. હળવદ નગરપાલિકા વિસ્તારમાં 7 વોર્ડ આવેલા છે, જેમાં 18 સભ્યો ભાજપના અને 10 કોંગ્રેસના છે. ત્યારે 2.5 વર્ષ માટે મહિલા પ્રમુખ હિનાબેન રાવલે શાસન ચલાવ્યું હતું. 2.5 વર્ષ પૂર્ણ થતાં હળવદ પાલિકા પ્રમુખની પાલિકાના સભાખંડમાં પાલિકા પ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પાલિકાના સેનિટેશન ચેરમેન, પાલિકાના સદસ્ય એવા રમેશભાઈ પટેલની પ્રમુખ તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ઉપપ્રમુખ તરીકે રેખાબેન સોલંકીની સર્વાનુમતે વરણી કરાઈ હતી. કારોબારી ચેરમેન અશ્વિનભાઈ કંજારિયા, દંડક તરીકે મનુભાઈ રબારીની સર્વાનુમતે વરણી કરાઈ હતી. આ પ્રસંગે પ્રાંત અધિકારી ગંગાસિલ હળવદના ધાંગધ્રાના ધારાસભ્ય પરસોત્તમભાઈ સાબરિયા, ચીફ ઓફિસર સાગરભાઈ રાડિયા, તાલુકા પંચાયતના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ ઝાલા, શહેર ભાજપના પ્રમુખ અજયભાઈ રાવલ, ઘનશ્યામભાઈ ગોહિલ, વલ્લભભાઈ પટેલ, ધીરુભાઈ ઝાલા, જશુભાઈ પટેલ, વિપુલભાઈ અરેવાડિયા સહિતના ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.